બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં શ્રીજી વિદ્યાધામ ગુરુકુલમાં શરદ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બોટાદ જિલ્લાના રાણપુર પાસે લીમડી રાણપુર રોડ પર આવેલ શ્રીજી વિદ્યાધામ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે શરદ પૂનમનો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો. શરદ પૂર્ણિમા એટલે આસો માસની પૂર્ણિમાનો દિવસ, જેમાં ચંદ્ર સોળે કળા ખીલે છે અને રાત્રિએ જેમ ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓની સાથે વૃંદાવનમાં રાસ રમ્યા અને ભગવાન સ્વામિનારાયણ પણ સંતો ભક્તોની સાથે પંચાળામાં રાસ રમ્યા, એ જ પરંપરા મુજબ સ્વામિનારાયણ સંપ્રદાયમાં શરદ પૂર્ણિમા ઉત્સવ ઉજવાય છે. આ શરદ પૂર્ણિમા ઉત્સવમાં રાણપુર, ચુડા, કરમડ, ભૃગુપુર, વેજલકા, જોબાળા, છત્રીયાળા, બોડિયાળા, હડમતાળા, છલાળા, બલાળા, નાગનીશ વગેરે ગામોમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો, વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્સવમાં વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, તેજસ્વી વિદ્યાર્થીઓનું સંતો દ્વારા સન્માન, સમૂહ રાસોત્સવ, તલવારબાજી તેમજ સંતોના આશીર્વચનો વગેરે વિવિધ કૃતિઓ રજૂ કરી વિદ્યાર્થીઓ સૌને આનંદ કરાવ્યો હતો. કાર્યક્રમના અંતમાં ગુરુકુળના સંચાલક પૂજ્ય શ્રીજી સ્વરૂપ સ્વામીએ આશીર્વાદ પાઠવ્યા હતા અને યજમાન એવા મયુરભાઈ ભારસર કચ્છ અને રાણપુરના પ્રકાશભાઈ સોનીના સુપુત્ર હરિભાઈ સોનીને સન્માનિત કરી બિરદાવ્યા હતા અને ઉત્સવ પૂર્ણ થઈ સૌ ભક્તોએ દૂધ પૌવાનો પ્રસાદ લીધો હતો અને ખૂબ જ આનંદ સાથે શ્રીજી વિદ્યાનામ સ્વામિનારાયણ ગુરુખાળ ખાતે શરદ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, વિપુલ લુહાર. ઉત્સવ ભગવાન શ્રી કૃષ્ણના વખતથી ચાલ્યો આવે છે, એમાં આદિગુરુ ગુણાતીતાનંદ સ્વામીનો આજે જન્મદિવસ પણ છે અને ખૂબ ધામધૂમથી અહીંયા હજારો માણસોની સંખ્યામાં બધાએ લાભ લીધો. સાંસ્કૃતિક કાર્યક્રમ વિદ્યાર્થીઓએ કર્યો, સંતોએ આશીર્વચનો પાઠવા અને છેલ્લે સમૂહ રાસ, આરતી, ઠાકોરજીને થાળ એવા સુંદર કાર્યક્રમો આજના દિવસે થયા છે. શરદ પૂર્ણિમામાં ભગવાન શ્રી કૃષ્ણે 6 મહિનાની રાત્રિ કરી અને જેટલી ગોપીઓ હતા એટલા પોતે સ્વરૂપ ધારણ કરી અને રાસ લીધેલો, ત્યારથી હિન્દુ ધર્મની અંદર શરદ પૂર્ણિમાનો સરસ રીતનો મહોત્સવ ઉજવાતો આવ્યો છે. અમારે કચ્છથી જાદવજીભાઈ હિરાણી પણ હતા અને આપણા રાણપુરના સોની મહાજન એવા પ્રકાશભાઈ સોની અને એમના દીકરા રીનભાઈ તેઓ આજના યજમાન પણ હતા અને અમારે જૂનાગઢથી આજે ખાસ અમારે અંગત સ્નેહી એવા ભીખાભાઈ તેઓ પણ આ ઉત્સવની અંદર હાજર રહ્યા હતા.